ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો. ધોરણ 3 વિષય આસપાસ. બરાબર. એમાં જો દરેક બાળકો આપણે જો સ્વાધ્યાય પોથીની અંદર પાઠ 6 ખાધા વિના ન ચાલે. બરાબર. આપણે પ્રશ્ન કે પ્રશ્ન 8 સુધી ભણી ગયા. બરાબર. હવે જુઓ પેજ નંબર 46 ખોલો દરેક બાળકો. એમાં જો પ્રશ્ન 9 એ નીચેના પ્રશ્નનો ઉત્તર 1-2 વાક્યમાં લખો. બરાબર. હું અહીંયા પ્રશ્ન બોલીશ અને બોર્ડમાં જવાબ લખેલા છે. બરાબર. તો ચલો પહેલો પ્રશ્ન કે દાદી કેમ જલ્દી દાદર ચડી શકતા નથી? તો જવાબ કે દાદી ખૂબ જ ગરડા હોવાથી અશક્ત છે, તેથી તે જલ્દી દાદર ચડી શકતા નથી. પ્રશ્ન 2 કે દાદીને કેવી દાળ પસંદ છે? દાદીને ખાંડ એટલે કે ગળપણ એટલે કે ગરી. બરાબર. કે દાદીને ગળપણ નાખેલી દાળ પસંદ છે. પ્રશ્ન જુઓ ત્રીજો કે તમને કેવી દાળ ભાવે છે? તો જવાબ કે મને ગળપણ નાખેલી દાળ વધુ પસંદ છે. આ ઉપરાંત મને લગ્ન પ્રસંગે બનતી દાળ પણ ભાવે છે. બરાબર. પ્રશ્ન 4 કે અનાજના નામ જણાવો. અનાજના નામ કયા કયા અનાજ હોય? કે ઘઉં, બાજરી, ચોખા, મકાઈ, જુવાર વગેરે. પ્રશ્ન જુઓ 5 કે કઠોળના નામ જણાવો. ચલો તો શું છે કઠોળના નામ? કે તુવેર, મગ, મઠ, અડદ, ચણા, વાલ, વટાણા વગેરે. પ્રશ્ન 6 કે આપણે ખોરાકમાં મુખ્યત્વે શું લઈએ છીએ? હવે આપણે મુખ્યત્વે શું લઈએ ખોરાકમાં? તો જુઓ કે આપણે ખોરાકમાં મુખ્યત્વે રોટલી, ભાખરી, રોટલો, ભાત, દાળ, કઠોળ, દૂધ અને કે તેની બનાવટો, દૂધની બનાવટો લઈએ છીએ ને, જેમ કે પનીર, દહીં બધું લઈએ છીએ. પછી કે શાકભાજી અને ફળ લઈએ છીએ. પ્રશ્ન જુઓ 7 આહારમાંથી મળતા પોષક તત્વો કઈ રીતે ઉપયોગી છે? આહારમાંથી બનતા પોષક તત્વો આપણને શું આપે? ગરમી અને શક્તિ આપે છે. બે શબ્દ તમારે યાદ રાખવાના છે, ગરમી અને શક્તિ આપે છે. પ્રશ્ન 8 કે આપણે કેવો ખોરાક ન ખાવો જોઈએ? આપણે વાસી, ખુલ્લો અને બજારો ખોરાક ખાવો જોઈએ. વાસી એટલે પડી રહેલો નહીં ખાવાનો, ખુલ્લો હોય એ નહીં ખાવાનો, અને બજારમાંથી લાવે એ ખોરાક બરાબર ખાવો ના જોઈએ. પ્રશ્ન 9 કે મુન્નીનો ખોરાક જણાવો. મુન્નીનો ખોરાક શું હોય? માતાનું દૂધ છે. બરાબર. હવે જુઓ પ્રશ્ન 10 કે નીચેના પ્રશ્નના ઉત્તર ટૂંકમાં લખો. પહેલો પ્રશ્ન છે કે તમને કેવી રીતે ખબર પડે કે ભૂખ લાગી છે? તો જવાબ કે મને ભૂખ લાગે છે ત્યારે પેટ કેવું લાગે છે? ખાલી ખાલી લાગે છે. કામ કરવાની ઈચ્છા થતી નથી, અશક્તિ જણાય છે અને કંઈક ખાવાનું મન થાય છે. આ ઉપરથી મને ખબર પડે કે મને ભૂખ લાગી છે. પ્રશ્ન જુઓ 2 કે શું તમારી ઘરે જમવાનું બન્યું ન હોય તેવું થયું છે? તો કે હા. કે એક વખત મારી મમ્મીને મલેરિયાનો તાવ આવ્યો હતો, ત્યારે 3 દિવસ સુધી ઘરમાં રસોઈ બની શકી ન હતી. પરિણામે અમારે બહારથી ભોજનની વ્યવસ્થા કરવી પડી હતી. હવે જુઓ પ્રશ્ન 3 કે એક બાળકના ઘરમાં જમવાનું બન્યું ન હોય એવું કારણ શું હોઈ શકે? તો જવાબ 1 નંબર કે બાળકના માતા પિતા ગરીબ હોય કે જેઓ કે 2 ટકનું જમવાનું મેળવી શકતા ન હોય. નંબર 2 કે બાળકની માતા બીમાર હોય અને પિતા મજૂરી કરવા ગયા હોય ત્યારે. બરાબર. હવે જુઓ પ્રશ્ન 4 કે 4 મહિનાની મુન્ની તેની માતાનું દૂધ પર રહે છે, એ તેનો એકમાત્ર ખોરાક કેમ હશે? તો જવાબ એટલે કે નાના નવજાત બાળકોને શું હોતા નથી? દાંત હોતા નથી. આથી તેઓ પોતાની માતાનું જ દૂધ લે છે, કારણ કે
માતાનું દૂધ એમના માટે સંપૂર્ણ ખોરાક છે. પ્રશ્ન જુઓ 5 કે આપણે ખોરાક શા માટે લેવો જોઈએ? જવાબ 1 નંબર કે આપણે કેવી રીતે ખોરાક લેવો જોઈએ, બરાબર, કે શરીરને કાર્ય કરવા માટેની જરૂરી શક્તિ મળી રહે છે તે માટે. 2 નંબર કે શરીરને કાર્ય કરતા લાગતા ઘસારાની ભરપાઈ માટે. 3 નંબર કે શરીરના યોગ્ય વૃદ્ધિ વિકાસ થઈ શકે તે માટે. 4 કે શરીર રોગ સામે રક્ષણ મેળવી તંદુરસ્ત રહે તે માટે. 5 કે શરીર તાજગી અનુભવે તે માટે. બરાબર. હવે જો પ્રશ્ન 6 કે અનાજ, કઠોળ, લીલા શાકભાજી અને ફળો શરીરની કઈ કઈ જરૂરિયાત પૂરી પાડે છે તે જણાવો. બરાબર. જુઓ કે અનાજ શરીરની ગરમી અને શક્તિ પૂરી પાડે છે અને કઠોળ શરીરના વૃદ્ધિ કરવામાં ઉપયોગી છે. લીલા શાકભાજી અને ફળો શરીરનું રોગ સામે રક્ષણ કરે છે. પ્રશ્ન જુઓ 7 કે આપણા શરીરને પૂરતો પોષક તત્વો મળી રહે તે માટે શું કરવું જોઈએ? તો 7મો જવાબ જુઓ કે આપણા શરીરને પૂરતા પોષક તત્વો મળી રહે તે માટે આપણા ભોજનમાં દૂધ ઉપરાંત જુદા જુદા ધાન્ય એટલે કે ઘઉં, ચોખા, બાજરી જેવા કે જુદા જુદા કઠોળોમાં કે તુવેર, મગ, અડદ, ચણા, વાલ, વટાણા, બરાબર, અને એ ઋતુ પ્રમાણે લીલા શાકભાજી અને ફળોનો સમાવેશ કરવો જોઈએ. હવે જુઓ પ્રશ્ન 8 કે રોજ એક જ પ્રકારનો ખોરાક લેવાથી શું થાય? કે રોજ એક પ્રકારનો ખોરાક લઈએ કે રોટલી અને બટાકાનું શાક તો એનાથી વિટામિન તમને મળે નહીં, બરાબર. ચલો જુઓ કે રોજ એક જ પ્રકારનો ખોરાક લેવામાં આવે તો આપણને તેમાંથી ખોરાકના બધા જ પોષક તત્વો મળતા નથી. પરિણામે શરીર અમુક તત્વોની ઉણપ અનુભવે છે અને રોગનો ભોગ બને છે. વળી એક જ પ્રકારનો ખોરાક રોજ લેવાથી ખોરાક ખાવા પ્રત્યેની રુચિ રહેતી નથી. બરાબર. ચલો હવે 2 પ્રશ્ન બાકી છે તે આપણે આવતા લેક્ચરમાં લઈશું. બરાબર. પ્રશ્ન 9 અને પ્રશ્ન 10 દરેક વિદ્યાર્થીઓએ સ્વાધ્યાય પોથીની અંદર 8 મોટા પ્રશ્ન 8 સુધી લખો. બરાબર.